otro uno kalau turun lagi mau kuat muka terus sapu sepinggang sebab ini bahaya kali dia kalau apa kan yang berapa pandar mulai cerah jauh dia cerah pura beri pandar mulai cerah kalau dia cerah pura kali tu eh mau apa le kali kantor binyas pun juga अच्छी उनके शास्त्री के शहर हैं ना बता जे कम उठे ना घटक को लाक्षणिक पुष्प नहीं अंदर वज्र पत्र दल पत्र उनके शहर स्त्री के शहर हाँ हेमो अच्छी परी पुष्प हम वज्र पत्र हम दल पत्र ये वनस्पति ना पुष्प नहीं अंदर वज्र पत्र दल पत्र दिखाओ मैं सर खाओ तारे ते पुष्प ने आप कहीं परी पुष्प तो परिपुष्प नहीं बात करिए आप क्राइनम नु पुष्प परिपुष्प कहवाए हाँ जब वज्र पत्र दल पत्र बे सफेद रंग लौपा हुआ दिखाओ एट्ले ए आप कहीशू परिपुष्प पे स्त्री केशर पुंकेश्वर पुंकेश्वर तब जो पोच हुआ लगभग पोच की संख्या हो पी एक अलग अलग पण हो युक्त हो पुंकेश्वर मुक्त हुआ है जुदा जुदा हुआ है पुंकेश्वर में आखो समूह हुआ है एक समूह एक गुच्छ द्विगुच्छ बहुगुच्छ पुंकेश्वर बता प्रकार पर स्त्री केशर में पास एक स्त्री केसरी द्विस्त्री केसरी त्रिस्त्री केसरी स्त्री केशर में पास मुक्त एक स्त्री केसरी युक्त स्त्री केसरी जुड़ाएल हो तो युक्त जुदा जुदा हो तो स्त्री केशर तो मुक्त आ बदा आप बदा प्रकारों जो है हमें पुष्पना प्रकारों हजू पुष्पना प्रकारों आप जो है बदा पुष्पना भागों पुंकेशन स्त्रीकेशन ने अनुलखी ने पुष्पना के प्रकारों प्रकारों आप नीटनी परीक्षा में चौपड़ी में पुष्पना प्रकारों नहीं आया हाँ पुष्प विन्यासना प्रकार जो पुष्प विन्यास में परिमित न परिमित जो है करते पुष्प विन्यास परिमित पुष्प विन्यास अपरिमित पुष्प विन्यास पची आम जराय विन्यास आप दिए बराबर ए अंडक न बीजा से जोड़ाण और ये जुदा जुदा प्रकार कोई तब जो तो यनी अंदर ये जे है ना बीजा से अंदर जोड़ाण तो अंदर बाजू जो होने आप कहता था जराय विन्यास में धारावर्ती आप कह चर्मवर्ती अवर्ती वर्ती शब्दों आए थे अक्षवर्ती मुक्त केन्द्रस्थवर्ती जैसे कही केन्द्रस्थवर्ती अथवा मुक्त केन्द्रस्थवर्ती तलस्थ तलिय होना बदा उदाहरणों साथ आप जराय विन्यास जो हमें आप एक नव भाग शुरू करे फल पुष्पना प्रकारों बाकी ये आप नीट में जी आप जुशु एम जुशु ए हाल तो अत्य शू जुए बधु आप बधु चौपड़ी में जो एनसीईआरटी में जो होने विगत आप जुए पे जरा डिटेल में नीट मैट आप आ प्रकरण पूरु थाय तरह आप बड़ी विगत नीट मे भी जुशु तो हमें आप आंदर चौपड़ी अंदर आप फल तो फलनी बात करिए फल फ्रूट तेरे कही सामान्य आप फल कही फल फ्रूट वनस्पति अंदर फूल आए और फूलना बीजाशयनी अंदर जे कई दाणों और कोड़े मेरे खावा लायक भाग फलो बने तेने कही फ्रूट फलावरण और अंदर बीज आ भेगू थी परिपक्व थाय तेरे आप कही फ्रूट फल फल ए फ्रूट फ्रूट ए परिणाम आप वनस्पति अंतिम लिंगी प्रजनन परिणाम शू तो फ्रूट क्यों आप फलनी बात करनी है અને ફળ એ સપુષ્પી વનસ્પતિમાં ફળ આવે જ માંસલ પણ ફળ આવે ટૂંકું પણ ફળ આવે પણ ફળ આવે વનસ્પતિની અંદર જે શેરો આવે છે ને એ ફળ છે ઘઉંનો દાણો આવે છે ને તો એ પણ ફળ છે હા કુંબી આખી આવે છે ફળ છે અને કેરી જે આવે છે એ પણ ફળ છે કે માંસલ કહેવાય માંસલ પણ હા જેમાં વચ્ચેનો ભાગ ખાવા લાયક પોચો મીઠો કર્યો કાચું હોય વખતે ખાટું હોય પણ
બાકી ત્યારે આપણને મીઠાશ લાગે છે તો તે આપે કંઈ જોવા પડે. ફળ એટલે સપુષ્પી વનસ્પતિનું દેખીતી એક લાક્ષણિકતા કહીશું. ફળ શું છે? સપુષ્પી વનસ્પતિની દેખાતી લાક્ષણિકતા. ફળ એટલે આપણે એને કહેવાય કે ફલન પછી વિકાસ પામતું પરિપક્વ રચના. ફલન થઈ ગયું, ફલન પછી વિકાસ પામતી, વિકાસ પામતી પરિપક્વ, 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 વિકાસ પામતું પરિપક્વ, અથવા કહ્યું પાકેલું, પાકેલું વિકાસે, એને આપણે કહીશું ફળ. વનસ્પતિની અંદર તમે જો અસ્થિકે છે આપણે કહીશું વિકાસે, અને એની અંદર કહીશું આંડક, આંડક છે. હવે આની અંદર ફળની ક્રિયા થઈ જાય એટલે આમાંથી સિદ્ધું બની જાય બીજ. ફળન પછી આંડક, જે આંડક છે ને એ આંડક બીજમાં રૂપાંતર પામે, આ આંડક છે. ત્યારે ફલન થઈ ગયા પછી, ફલન પછી અંડક બીજમાં પરિણમ, બીજમાં રૂપાંતર પામે. ત્યારે ફલન પછી, ફલન પછી વિકાસ પામતું પરિપક્વ તો પાકેલું બીજા બીજા થઈ ગયે જોવા મળે, બીજા થઈ ગયે જોવા મળે છે, એનું ફળ બની જાય. બીજા છે એમાંથી ફળ બની જાય, આને આપણે કહીશું ફળ. ફળનો અર્થ છે કે જેના કોરેમાં એક ફલાવરણ આવેલું હોય, ફળનું આવરણ આવેલું હોય અને અંદર બીજ આવેલું હોય તો એ આખી રચનાને આપણે કહીશું ફળ. અને કેટલીક વનસ્પતિમાં તમે જો ફલન વગર બીજાશય પરિપક્વ થઈ જાય, કયો? ફલન વગર, ફલન વગર જે બીજાશય છે ને એ પરિપક્વ બને, પરિપક્વ બને. ફલન થયું નથી અને બીજાશય સીધું પાકવા માંડે અથવા પરિપક્વ થવા માંડે ત્યારે તે જે ફળ બને એ ફળ કહેવાય. પણ અંદર બીજ હશે નહીં, અંદર બીજ હશે નહીં, અંદરની બાજુ બીજ નહીં. કારણ કે ફલન થાય તો બીજ બને. કેટલીક વખત તો અંડક ખરું, ફલન ના થાય અને આ ભાગ છે વિકાસ પામી અને આખો ખાવા લાયક ભાગ થઈ જાય, ફળ બની જાય, ફલાવરણ બની જાય, તો આ ફળ જે બન્યું તે ફળને આપણે કહીશું ખોટું ફળ, અસત્ય ફળ, અસત્ય ફળ, જેને કહીશું કૂટફળ, કૂટફળ. તો સાચું સત્ય ફળ કોને કહીશું? તો સત્ય ફળ એને કહેવાય ફલન પછી બીજા સયમાંથી ફળ બને. ફલન થાય અને બીજા સયમાંથી જે ફળ બને તેને આપણે કહીશું સત્ય ફળ. આ જે ફળ બન્યું એ ફળને આપણે કૂટફળ નહીં કહીએ, એ ફળને આપણે કહીશું અસત્ય ફળ નહીં કહીએ, એ ફળને શું કહેવાય છે? અફલિત ફળ. એને શું કહ્યું? અફલિત ફળ, અસત્ય ફળ નહીં કહેવાય. એ વાત આખી અલગ છે, અસત્ય ફળ નહીં, અફલિત ફળ. ફલન વગર, અફલિત એટલે ફલન વગર બનેલું બીજાશય ફળ, પાકેલું બીજાશય. ફલન વગર, ફલન વગર પાકેલું બીજાશય તો એ ફળને શું કહેવાય? તો અફલિત ફળ. ફલન થયા વગર ફળ બને, અફલિત ફળ. એને અંગ્રેજીમાં એક શબ્દ આપ્યો છે પાર્થેનો કાર્પિક. અને શું કહ્યું? પાર્થેનો કાર્પિક, પાર્થેનો કાર્પિક, પાર્થેનો કાર્પિક એને કહીશું. એ ફળને કહીશું પાર્થેનો કાર્પિક. પાર્થેનો કાર્પિક એટલે ફલન વગર બનેલું ફળ. જ્યારે સત્ય ફળ કોને કહીશું? સત્ય ફળ. તો બીજા સયમાંથી વિકાસ પામી જે ફળ બને તે સત્ય ફળ. બીજા સય જે ફળ બીજા સયમાંથી
बने, बजा से नो विकास कई ने फल बने, तब के फल ने आप तो साफ़ ऊपर, और बजा से शिवाय अन्य भागो, हाँ, बजा से मत ही थोड़ा बने, अंधवा बजा के प्लाग भागो, बजा आप तो कैसे भागो, पुष्पना वो कैसे तो पुष्पना अन्य भागो मत ही पन जो फल बने, तब के फल ने आप तो असत्य કેરી તમે જો તો સત્ય ફળ છે કેરી જે કેરી ફળ બન્યું એ ફળ એ સાચું ફળ છે બીજા સે મથી જ આખું બને એનો જે કદું બીજા સે આ પ્રમાણે છે બીજા અને એની અંદર અંડક આ પ્રમાણે છે તો આમાંથી ગોટલો બની જાય શું બને ગોટલો કેરીની અંદર હોય ગોટલો એ ત્યારે આ બધો જે ભાગ છે એમાંથી આખું એક કેરી બની જાય કેરી કેરીનો જેવો આકાર હોય જા કરી જાત પ્રમાણે આકારો જુદા જુદા હોય તો આખી કેરી બને વચ્ચેનો પોટલો શાણ બન્યો તો પોટલો જે બન્યો એ અંદર અંડક અને આ બધો ભાગ સમજ બન્યો ખાવા લાયક ભાગ એ બીજા સમજ હાથું ફળ છે જ્યારે બીજા છે સિવાયના ભાગમાંથી ફળ બને કયો બીજા સિવાયનો ભાગ તો આપણે પુષ્પાસન પુષ્પાસન આ પુષ્પાસન જે કહેવાય ને પુષ્પાસન બીજા સહી કહ્યું અને પુષ્પાસન એની અંદર પુષ્પાસન આવું હોય આવું બીજા સહી અને અંદરની બાજુ અંડક હોય અંડક અંડક તો અંડક બીજ બનશે જો અંડક બે હોય તો બે બને ત્રણ હોય તો ત્રણ બીજ બને આ બધાનો ભાગ છે બધો ફળમાં રૂપાંતર પામે આ બધું ફળ બની ગયું અને આ બીજા છે ને આ પુષ્પાસન જે છે એ પણ વિકાસ પામે પાકો થાય છે અને પાકો થવાના કારણે તમે જો તો આવું એક બને આવું પાક બને સફળ જો તમે કાપો તો આવી જાતની ડિઝાઇન જોવા મળે તો આટલો ભાગ સમજ વિકાસ પામે તો આટલો ભાગ બીજ આપ્લિકેશન બીજનો જે ભાગ છે તે અંડક અને આ બધો જે ભાગ છે તે એમાંથી આટલો ભાગ વિકાસ પામે જેમાં અંડકમાંથી બીજ બન્યા અને આજુબાજુનો જે ભાગ હતો તેમાંથી આવું ફળનો આવરણ બન્યું જ્યારે આ પુષ્પાસન છે પુષ્પાસન પાકે મોટો માંસળ ભાગ બને આવો અને આવું માંસળ જે ખટમીઠું આપણે જે ખાઈએ છીએ તે આ ખાઈએ છીએ હે આ પુષ્પાસનનું રૂપાંતર છે આપણે કહે સફરજનની અંદર જે કંઈ માંસળ ભાગ છે તે પુષ્પના કયા ભાગનું રૂપાંતર છે હા પુષ્પ હોય એમાં કયો ભાગ છે કે જેમાંથી આ બનેલું છે તો આ ભાગમાંથી આ ભાગ બને છે આ કયો ભાગ છે આખું તો આ કહીશું પુષ્પાસન છે અને આ પુષ્પદંડ છે આ પુષ્પદંડ અને આ પુષ્પાસન પુષ્પાસન પાકે માંસળ બન્યો કટમીટો ખાવા લાય પોચો તો એ ખાઈએ છીએ આપ્યા એટલે આવી રીતના જો ફળ બનેલું હોય તો તે ફળ કહીશું અશક્તિ આપણે કહીશું પુષ્પાસનમાંથી ફળ બને પુષ્પાસન પણ ફળનું નિર્માણ કરતો હોય તો એ અસત્ય ફળ આશાની અંદર તો સફળ જન્મ આ સફળ જન્મ પુષ્પાસન ભાગ છે જ્યારે બીજું એક આવે છે કાજુ કાજુની અંદર કાજુ જે જોવા મળે છે તો તેની અંદર પુષ્પાસન નહીં પણ પુષ્પ ધરી જે કહીએ પુષ્પ ઉપર ચોટેલો હોય એની ધરી અક્ષ તો એ અક્ષમાંથી આખું બનતું જોવા મળે કાજુની અંદર જો અહીંયા આપેલું હોય તો આપણે જરા જોઈએ કહ્યું કે જેમાં સત્ય ફળ કુટફળ એમાં પુષ્પાસન અને પેલું કાજુની અંદર પુષ્પાક્ષ પુષ્પ અક્ષ ફળની રચનામાં સંકળાય છે કે પુષ્પ અક્ષ એ અક્ષ હોય ને પુષ્પનો અક્ષ અને એના પર આખું પુષ્પ આવે પુષ્પ આવે તો અક્ષ છે તો એ અક્ષ પણ આ અક્ષ જે કંઈ રાખો અંદરનો એ અક્ષ પણ ફળ બને અને એમ કરીને એની અંદરથી આવું કાજુ બને છે કાજુની રચના જેવી હોય તે પ્રમાણેની કાજુની રચના બને છે કાજુ હે બે ફાટીઓ થતા હોય પણ આ કાજુ સમજ બને તો અક્ષમાંથી આખું બનાવી દીધું
અક્ષ વાળો ભાગ છે ને, એ અક્ષ વાળો ભાગ આખો કાજુનો ભાગ ખાવા લાયક ભાગ બનાવે. તો આમાં પુષ્પાક્ષ, કાજુની અંદર શું કહીશું? પુષ્પ અક્ષ, પુષ્પાક્ષ. જ્યારે સફરજનની અંદર પુષ્પાસન, એકની અંદર પુષ્પાસન ફળનો રૂપાંતર પામે છે એટલે અસત્ય ભાગ, અને એકની અંદર કાજુની અંદર પુષ્પાક્ષ બીજા સ્વય જે કહીશું એ ફળમાં નિર્માણમાં રૂપાંતર પામે એટલે આપણે કહીશું અસત્ય ભાગ. પણ એકલા બીજા સ્વયંમાંથી, બીજા સ્વયંમાંથી ફળનું નિર્માણ થાય, ફક્ત બીજા સ્વયંમાંથી ફળનો વિકાસ થાય તો તે સત્ય ભાગ. પણ બીજાશય સિવાય અન્ય ભાગમાંથી પણ જો ફળનું નિર્માણ થાય તો તે બધા અસત્ય ફળ, એ બધા ખોટા ફળ. સત્ય ફળ કયા, અસત્ય ફળ કયા તે આપણે ખ્યાલ આવવો જોઈએ. સફરજન કેવું ફળ કહીશું? અસત્ય ફળ, કૂટફળ. કેમ કંઈ કૂટફળ કીધું? કારણ કે ફળના નિર્માણની અંદર તમે જો તો પુષ્પાસન ભાગ લે, પુષ્પાસનમાંથી ખાવાલાયક ભાગ બને, ફળ બને, અને કાજુની અંદર પુષ્પાક્ષ એ ખાવાલાયક ભાગ બને, ફળનું નિર્માણ કરે. એટલે આવા સત્ય ફળ અસત્ય ફળ એ પણ આપણે જરા જોવાના. હવે સામાન્ય રીતે ફળના ઉપર તમે જો આ જે ફળ છે ને તો એના ઉપર કેટલો આવરણ હોય, એના ઉપર કેટલો આવરણ છે. બીજ સિવાય તમે જો આ બીજ છે તો બીજ તો અંડકમાંથી બીજ બન્યું, જ્યારે આ બીજાશયનો જે ભાગ છે ને આખો એમાં ફળમાં રૂપાંતર પામ્યો. કેરીની અંદર તમે જો તો આ જે ભાગ છે ને એ ગોટલો એ બીજા આપણે કહીશું અંડકમાંથી બને, અને બાકીનો બધો ભાગ આમાં જ બને. તો આખો કોરે મળે, બીજના કોરે મળે આ જે બન્યું એ ફલાવરણ કહેવાય. તો ફલાવરણ તમે જો ત્રણ ભાગ છે તો ઉપરની બાજુ એકદમ છાલ સ્વરૂપે હોય બાહ્ય ફલાવરણ, બાહ્ય ફલાવરણ બહારનું ફલાવરણ. અને માંસળને જરા હોય છે જાડું તો એને આપણે કહીશું મધ્ય ફલાવર, મધ્ય ફલાવર. અને સૌથી અન્નનું પડ આવે છે, જરા કડક પડ આવે છે, ગોટલો તમે જો કડક પડશે આથી અંદરથી ગોટલો કાઢો, ગોટલો એ આખું તમે જુઓ તો અંદર ગોટલી છે બીજ છે, આમાં જે ગોટલી છે ને એ બીજ કહેવાય. અને એના પર કડક આવરણ જે આવે તે અંત ફલાવરણ છે, એ અંત ફલાવરણ, આ અંત ફલાવરણ છે. એટલે આ ફલાવરણ તમે જુઓ કોરે મરે જે ફલાવરણ હોય એ ફળ, એ ફલાવરણ અને બીજ ધરાવે છે આખું ફળ. તમે જુઓ આખો ફળ તો એની અંદર શું છે, બી ફળની અંદર તો ફલાવરણ અને અંદર બીજ, આ બે વસ્તુ આવેલી હોય. ફલાવરણ કેવું હોય? આ ફલાવરણ ઉપરનું તો કુકુયા હોય, શુષ્ક પર્વત, માંસળ પર્વત. કેરીની અંદર માંસળ છે, સફરજનમાં માંસળ છે. હા, કેટલાકમાં તમે જો જો જે શેગો આવે છે ને, હા શેગો ઉપર ફોતરું અને અંદર તળ દોણો, તો આ જે કહેવાય શુષ્ક ફળ કહેવાય. સિંબીકુળની વનસ્પતિમાં જે ફળો આવે બધા સૂકો ફળો, કારણ કે બીજા છે પાકીને જાડું માંસળ બનતું નથી. એટલે આ ફળનો આપણે પ્રકાર પાડવા તો બે ફળ, એક તો શુષ્ક ફળ અને રસાળ ફળ. માંસળ ફળ, રસાળ ફળ અથવા માંસળ ફળ કહીશું. કહ્યું એટલે સૂકો ફળ તમે જુઓ તો આવું હોય સૂકો, કે જેનું ઉપરનું ફોતરું ખાલી આ આપણે કહી શકશે. દાણા આ શેકોના દાણા અને આજુબાજુનો જે ફોતરા જેવું ભાગ છે કૂકવું કહીશું, એ રૂપી જાય ત્યારે પરિપક્વ બને ત્યારે ફાટી જતું હોય એટલે હૂકવું પડે કહીશું. એટલે આ કહીશું આ શુષ્ક ફળ. અને કેરીમાં જે ફલાવણ કહીશું એ માંસળ છે, માંસળ ફળ, દળદાળ ફળ, રસાળ ફળ. મુખ્ય બે પ્રકાર છે, આવો પ્રકાર સૂકું ફળ અને રસાળ ફળ. કહ્યું હવે રસાળ જે ફળ છે એમાં ફલાવણમાં ત્રણ ભાગ પડે, એક બે અને ત્રણ. બાહ્ય ફલાવણ જે લીલા રંગનું હોય, પાકે ત્યારે પીવું જાય, ઉપરની છાલ. કોઈ પણ ફળ તમે જુઓ તો ઉપરની છાલ તમે જુઓ તો લીલા રંગની હોય, કાચી હોય વખતે લીલા રંગની, પણ પાકે તે વખતે તો પીળા રંગની બને. કેળીમાં પીળા રંગની બને, ટામેટાની અંદર લીલામાંથી લાલ બને,
અને નારંગી હોય તો એના ફળની અંદર બહારની છાલ જે બાહ્ય ફળ આવરણ જે કહીશું એ નારંગી બને, નારંગી રંગ રંગમાં ચેન્જ થયો એટલે પાકી કહેવાય. બાકી કાચું હોય તો તે વખતે અપરિપક્વ હોય તો તે વખતે લીલા રંગનું જ જોવા મળે. આ ફળની ખાસિયત છે. પાકેલું બીજા સય રંગમાં જુદું જુદું હોય પણ વિકાસ પામેલું નથી તેવું બીજા સય તો લીલા રંગનું જ હોય. કેવા રંગનું હોય? એની છાલ લીલા રંગની. તો સૌથી બહારની બાજુ આવું એક આવે એ ફળ તેને કહ્યું બાહ્ય ફલાવરણ, જે છાલ તરીકે હોય. ફળ ઉપર રહેલો સૂત્રો તેને કહ્યું છાલ. હવે ખાવા લાયક ભાગ માંસલ જે છે એને કહ્યું મધ્ય ફલાવરણ. જે કાચું હોય તે વખતે ખાટો હોય કાઠો હોય સ્વાદમાં તમે તેઓ ખટાશ, કારણ કે કાચું છે અને જાડું હોય માંસળ હોય કહ્યું અને પોચું નથી હોતું કડક હોય. જ્યારે પાકે તો તે વખતે રસાળ બને, પોચું બને અને મીઠું બને. પાકે એટલે જરા મીઠાશ આવે. ત્યારે અંદરનું પડ તમે જુઓ તો અંત ફલાવણ. હવે અંત ફલાવણ જે કહીશું જરા કડક હોય, લાકડા જેવું કડક હોય, ત્યારે એ ફળને કહીશું અષ્ટિલ ફળ. અષ્ટિલ ફળ નામ શું કહીશું? અષ્ટિલ ફળ. અષ્ટિલ ફળ ક્યારે કહેવાય? તો અષ્ટિલ ફળ એને કહીશું એમાં કેરી અને નારિયેળ. ચલો કેરી, કેરીને કાપો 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 એટલે કડક ભાગ આવી ગયો. એ કડક ભાગ જે આવ્યો ને એ શું છે? અંત ફળ. નારિયેળ તમે તોડો તો ઉપરની છાલ લીલા રંગની, પછી તોડો તો સોતરો આવે, અને સોતરો પછી ચીકીશું આવે. અંદરની બાજુએ આપણે કહ્યું કાચલી આવે, એ કાચલીનો ભાગ તમે જુઓ તો કેટલો કડક છે. એ કડક જેટલો ભાગ છે ને કાચલી જેવી હોય જાડી, તો એ કડક ભાગ છે બધું અંત ફલાવણ છે. એટલે જે ફળમાં અંત ફલાવણ કડક થઈ જાય, સખત થઈ જાય, લાકડા જેવું જોવા મળે તો તે ફળને કહીશું અષ્ટિલ ફળ. અને જેની અંદર અંત ફળાવણ પોચું પોચું હોય, ટામેટા તમે જુઓ તો અંત ફળાવણ પોચું, સફરજન તમે જુઓ તો અંત ફળાવણ પોચું, તો આ બધા ફળો આપણે કાપવું કાપી શકાય, પોચું જ છે અંદર. હા, તો એ અંદરને પોચું છે, બધું પોચું છે, તો એ ફળને આપણે કહ્યું અનસ્ટીલ ફળ. અનસ્ટીલ, અનસ્ટીલ ફળ. અષ્ટિલ ફળ અને અનસ્ટીલ ફળ અષ્ટિલ ફળ તરીકે ઓળખાય. આવ્યો. અને આ બધા જે ઉત્પન્ન થયેલા છે તો એક સ્ત્રી કેસરી, એક જ સ્ત્રી કેસર હોય, બીજા સે એક જ હોય, બીજા સે મફોટર એક જ હોય, અને બીજા સે આ ઉચ્ચસ્તર હોય, બીજા સે ઊંચે હોય, એક જ હોય અને એમાંથી અને એક જ બીજ હોય, અંડક પણ એક, બીજા સેમાં કોટર એક, બીજા સે એક એમાં કોટર એક અને એમાં અંડક પણ એક, અને એમાંથી જે આખું બને તે તમે જુઓ તો અનસ્ટીલ, આ અસ્ટીલ કેરીની અંદર. એમાં કેરીમાં બાહ્ય ફલાવરણ, મધ્યમાં માંસળ ખાવા લાયક મધ્ય ફલાવરણ અને અંદરની બાજુ કઠણ અંત ફલાવરણ સાહિત્ય વિભાજિત થયેલા હોય. નારિયેળમાં તે પણ અસ્ટીલ છે, તેમાં મધ્ય ફલાવરણ રેસા ઉમેરવાનું એટલે એ પણ કડક હોય. મધ્ય ફલાવરણ તો રેસા રેસા, પણ અંદરનું પડ નારિયેળનો સો છોતરો કાઢી નાખો તો અંદર પાછું કડક આવે, કાચલી કડક પડ છે અંત ફલાવરણ, તો એ પણ અસ્ટીલ પડ. જેનું અંત ફલાવરણ કડક, કાઠું, સખત કડક હોય તો તે અસ્ટીલ પડ હોય બધા. અને અંત ફળાવરણ તોડતો તોડતો બધું પોચું નીકળે તો બહારથી માંડી છેક અંદર સુધી કશું કડક ભાગ ના આવે તો એને કહ્યું અનસ્ટીલ, અનસ્ટીલ ફળ, અનસ્ટીલ. ભાઈઓ આ બધા જે સફરજન ને સ્ટ્રોબેરી રાસબેરી આ બધા જે ફળો આવે આપણે કહીશું આ બધા તો એ બધા જ અનસ્ટીલ ફળો કહીશું. ભાઈઓ તો એ ફળ એ અષ્ટિલ ફળ અને અનસ્ટીલ ફળ આ બે જરા ધ્યાન રાખજો. અષ્ટિલ ફળ, અનસ્ટીલ ફળ. એ હજુ પણ આપણે એની અંદર અનસ્ટીલ ફળ, અનસ્ટીલ ફળોની અંદર જામફળ, કેળો, ટામેટો, દ્રાક્ષ, રીંગણ, હા આ બધા અનસ્ટીલ ચપ્પથી કાપતો કાપતો અંદર કશું કડક ના આવે એ બધા અનસ્ટીલ.
ને કાપતો કાપતો અંદર કડક ભાગ આવે તે અંતર ફલાવરણ કડક છે તો એ બધા અષ્ટિપદ એ ક્યાં કહીશું અષ્ટિપદ તો એમાં એ ફળોની અંદર આટલા પ્રકારો આપણે હવે આના કરતાં ડિટેલનો પ્રકારો આપણે નીટમાં જોઈએ એવા પ્રકારો છે ઘણા બધા ડિટેલમાં એના પ્રકારો છે પરંતુ તમને ફક્ત રૂપરેખા જરા આપી દઉં એટલે આપણને જરા એ વખતે ખ્યાલ આવે કહ્યું તો કેવા ફળ કહીશું તો એ ફળ આપણે કહીશું તો આ ફળની વાતની વાત કરીએ આપણે અષ્ટિલ ફળ અનષ્ટિલ ફળ બધા જુદા જુદા ફળો સત્ય ફળ અસત્ય ફળ હે પછી પેલું અફલિત ફળ અફલિત ફળ પાર્થિનો કાલ્પિક ફલન થયા વગર બનેલું ફળ કહ્યું ફલન થયા વગર બનેલું ફળ ફલન થયું નથી સીધું બીજા છે ફળમાં રૂપાંતર થાય એ પાર્થિનો કાલ્પિક અને સત્ય ફળ એટલે સત્ય ફળ કોને કે બીજા સમયથી ઉત્પન્ન થઈ બધી ફલન થઈને કે ફલન થયા વગર બરાબર તો એને કહ્યું સત્ય ફળ સાચું ફળ એનામાં બીજ ના હોય આ ફળિત ફળમાં શું હોય બીજ ના હોય ફલન થયું નથી એટલે બીજ ના હોય જ્યારે સત્ય ફળની અંદર શું હોય બીજ હોય સત્ય ફળ કોને કહેવાય કે અંદર બીજ હોય બીજ તો એને કહે સત્ય ફળ આપણું તો આ ફળના કેટલાક પ્રકારો અન્ય આપણે જોવાના છે કહ્યું તેને કોઠો આપણે સમજ ફળના પ્રકારનો કોઠો કોઠો કરીને રાખીએ છીએ પછી એની ચર્ચા આપણે કરીશું એટલે આપણે શું મગજમાં આવડે કે ફળના પણ આટલા બધા પ્રકારો છે કહ્યું તો એ કોઠો આપણે તેના જોઈએ પહેલાં આપણે એ કોઠો આપણે બીજા લેક્ચરમાં જોઈશું 16મા લેક્ચરની અંદર જોઈશું ચાલ્યું તો અહીંયા આપણે આટલા સુધી રાખીએ છીએ 15 મિનિટ તો 16મા લેક્ચરની અંદર આપણે આખો કોઠો અને એની ચર્ચા કરીશું ચાલ્યો ફળોના પ્રકારો ને બધું આપણે જોઈશું ફળોના પ્રકારો માટેનો આખો કોઠો છે એ કોઠો આપણે આખો જોઈશું તો આ કુટફળ ને સત્યફળ ને બધી વાતો થઈ ગઈ બરાબર ફળના પ્રકારો આપણે પેલા બીજા લઈએ